કરીએ આપણે. સમય થઈ ગયો છે કરણ. હા હા 8 વાગ્યા સ્ટાર્ટ કરી દઈએ. ખૂબ ખૂબ સ્વાગત છે તમારા બધાનું ઇસ્કોન મેંગલુરુ તરફથી ભગવદ ગીતાના કોર્સમાં. આજનો દિવસ બીજો, આજનો અધ્યાય 2. આજના અધ્યાયની આપણે શરૂઆત કરીશું એ પહેલા આપણે મંગલાચરણ લઈ લઈએ. હું સ્ક્રીન શેર કરું છું. મંગલાચરણનું ખૂબ ઇમ્પોર્ટન્સ છે, એટલે આપણે મંગલાચરણની સાથે શરૂઆત કરીશું આજના અધ્યાયની. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्री गुरुवे नमः. श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च. श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजन सहितं श्रीकृष्ण चैतन्य देवं श्रीराधान् कृष्णपादान् सहगण ललिता श्री विशाखान्वितांश्च. हे कृष्ण करुणा सिंधु दीनबंधो जगत्पते गोपेश गोपिका कांत राधाकांत नमोस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण सर्वने. हरे कृष्ण. સ્ક્રીન વિઝિબલ છે? મારો વોઇસ ક્લિયર આવી રહ્યો છે? હા પ્રભુજી. ઓકે. હા પ્રભુ. તો આપણે આજના અધ્યાયની શરૂઆત કરીશું. હું આશા રાખું છું કે કાલનો અધ્યાય તમને બધાને વ્યવસ્થિત રીતે સમજાણો હશે. આજે તો પણ આપણે એમાંનું જે કાલે શીખી ગયા ને એ આપણે આજે ચર્ચા કરીશું જરાક એવી કે 5 કારણો હતા યુદ્ધ ન કરવાના, એ આપણે જોઈ જશું. અને કેવી આપણે પહેલા અધ્યાયમાં જોયું કે કેવી માનસિકતા હતી ધૃતરાષ્ટ્રની, દુર્યોધનની અને અર્જુનજીની. શું ડિફરન્સ હતા એ આપણે જોયું, અને એને આપણે આપણા જીવનમાં કેવી રીતે ઉતારીએ તો આપણને શો લાભ થાય એ આપણે ચર્ચા કરી. આજનો જે અધ્યાય છે એ ખૂબ મહત્વનો અધ્યાય છે. અધ્યાયનું નામ જ છે ગીતાનો સાર. એટલે ભગવદ્ ગીતામાં જે કાંઈ પણ કહેવામાં આવેલું છે એનું ઘણું ખરું આજે આપણને બધું ક્લિયર થઈ જશે. કે આપણે તો આપણને કોઈક વાર એવી રીતે ક્વેશ્ચન થાય કે આપણે અહીંયા શા માટે આવ્યા છીએ, આપણો જન્મ શેની માટે થયો છે, આપણને નથી ખબર છે ને. આપણે અહીંયા આવ્યા છીએ, આપણે શું કરવા માટે આવ્યા છીએ, શેની માટે આપણો જન્મ થયો છે. 84 લાખ યોનિઓ છે, એમાંથી આપણને માનવ જન્મ જ શા માટે મળ્યો છે આ બધું આપણને નથી ખબર, અને કોઈ દિવસ આપણે જાણવાનો પ્રયાસ પણ કર્યો નથી. તો એ બધા આન્સર આપણને અહીંયા ભગવદ્ ગીતાથી મળી રહે છે. એટલે આપણે આજના અધ્યાયની શરૂઆત કરીશું. તો તમે નોટ ડાઉન કરજો જે મહત્વના પોઈન્ટ્સ છે. અર્જુનના વિલાપના જે કારણો હતા, વિલાપ એટલે કે એમને જે યુદ્ધ નહોતું કરવું એની માટેના 5 કારણો હતા. કયા 5 કારણો હતા? તો કરુણા, બીજું હતું કોઈ આનંદ નથી, ત્રીજું હતું પાપનો ભય, ચોથું કૌટુંબિક પરંપરા, અને પાંચમું અનિર્ણયતા. એમને કન્ફ્યુઝન હતું કે શું કરવું અને શું ન કરવું. એક સાઈડ મારો ધર્મ છે અને એક સાઈડ મારા સગાવાલા છે, મારે મારા સગાવાલાને બચાવવા કે મારે મારા ધર્મને બચાવવું, એવી રીતે એમને નિર્ણય કરતા નહોતું ફાવી રહ્યું. તો એનો આન્સર આજના અધ્યાયથી મળે છે. એટલે અધ્યાય 1 અને અધ્યાય 2 એકબીજાને કનેક્ટેડ છે, બરાબર છે. તો 2.11 થી 30 માં આપણને કરુણાનો આન્સર મળે છે કે આપણે કોણ છીએ એ ક્લિયર થાય છે. પછી કોઈ આનંદ નથી છે ને. અર્જુનજી કહેતા હતા કે જો મારા જ બધા સગાવાલાઓને મારીને જો મને રાજપાટ મળવાનું હોય તો મને એ નથી જોઈતું, એવી રીતે કહી રહ્યા હતા. તો ભગવાન આજે આન્સર આપશે એનો કે સ્વર્ગ કે રાજ્ય, બરાબર ને. પછી પાપનો ભય,
એમને પાપનો ભય હતો કે હું આ બધાને મારીશ તો મને પાપ લાગશે. તો ભક્તિ પ્રવૃત્તિ કરીએ તો કોઈ પાપ નથી, એક પ્રકારની ભક્તિ હતી. તો એ આપણે સમજવું કે ભક્તિ કયા પ્રકારે કરવાની હોય અને ભક્તિ છે શું. અત્યારે આપણને ભક્તિની વ્યાખ્યા પણ નથી ખબર હોતી કે ભક્તિ કહેવાય કોને. આપણને એમ થાય કે જરાક ભગવાનનું નામ લઈ લીધું એટલે ભક્તિ છે. એ ભક્તિ કહેવાતી નથી. ભક્તિનો પ્રકાર અલગ છે, આપણે એ પણ જાણશું. અને 9 પ્રકારની ભક્તિઓ છે, કેવી રીતે આપણે એને અપનાવી અને આપણે આપણો ઉદ્ધાર કરી શકીએ એ પણ આપણે ભગવદ્ ગીતા દ્વારા શીખવાના છીએ. આગળ છે કૌટુંબિક પરંપરાનો નાશ. તો એનો પણ આન્સર આપે છે કે વર્ણશંકરને રોકવા માટે એક આદર્શ બનવું ખૂબ જરૂરી છે ને. અને અનિર્ણયતા, કે નિર્ણય લેવામાં જો પ્રોબ્લેમ થતો હોય આપણને, તો આપણે કેવી રીતે દ્રઢ નિશ્ચયથી ભગવાનની ભક્તિ કરી શકીએ છીએ. એટલે આપણે આપણી આધ્યાત્મિક જર્નીની કેવી રીતે આપણે શરૂઆત કરી શકીએ છીએ ને એમાં કેવી રીતે આપણે સક્સેસ થઈ શકીએ છીએ. આગળ વધીએ એની પહેલા આપણે એ ચર્ચા કરી લઈએ કે આપણે બધી જગ્યાએ સુખ ગોતતા હોઈએ છીએ. શું ગોતતા હોઈએ છીએ? સુખ. પણ વાસ્તવિક સુખ શું છે આપણને ખબર જ નથી. આપણે બધું ધન કમાવામાં, એન્જોયમેન્ટ કરવામાં, એમાં આપણે સુખ ગોતતા હોઈએ છીએ. એ બધું સુખ છે ને ક્ષણિક છે. જો તમને સાચું સુખ જાણવું હોય ને તો કોઈ દિવસે ઇસ્કોનના ટેમ્પલમાં જઈને ત્યાં કીર્તન ચાલતું હોય ત્યાં બેસીને જોજો અડધો કલાક. તમને ત્યાં જે અનુભવ થશે ને એવો અનુભવ તમને બીજે ક્યાંય જોવા મળશે નહીં. એ અનુભવ ખાલી તમને ભગવાનના ધામમાં જોવા મળે છે. અર્જુનને યુદ્ધ ન કરવાના 5 કારણો આપ્યા છે. તમને યાદ હોય તો તમારે ઝૂમના ચેટ બોક્સમાં લખવાના છે. આપણે જોઈ ગયા 5 કારણો: કરુણા, કોઈ આનંદ નથી; પાપ, કૌટુંબિક પરંપરા અને અનિર્ણયતા. આ બધું આપણા લાઈફના રિલેટેડ છે. આ બધું ભૂલીને ચાલશે નહીં. જો આપણે સક્સેસ થવું હોય તો આ બધું મહત્વનું છે આપણી માટે. આપણે કાલે નોટ ડાઉન કર્યું જ હશે એવી હું આશા રાખું છું. અધ્યાય 1 અને 2 વચ્ચેનું જોડાણ કેવી રીતે છે એ હવે આપણે સમજીએ. તો અગાઉના પ્રકરણમાં સંજયે નિષ્કર્ષ કાઢ્યું હતું કે અર્જુન યુદ્ધ કરવા માટે ઈચ્છા ધરાવતો ન હતો. એટલે 5 કારણો કે એમને યુદ્ધ નથી કરવું. તેનાથી ધૃતરાષ્ટ્ર એટલા બધા આનંદિત થઈ ગયા કે એમને એમ લાગવા માંડ્યું કે પાંડવો જે છે એ હવે રાજ્યનો ત્યાગ કરી દેશે, કે હવે આ યુદ્ધ કરશે નહીં. કારણ કે એ લોકો અર્જુન ના પાડી દેશે. અર્જુને હતાશ થઈ ગયા, હાથ ઓલા કરી દીધા કે હવે મારે યુદ્ધ નથી કરવું. તો એ ખુશ થઈ જશે. ધૃતરાષ્ટ્ર છે ખુશી આનંદ વ્યક્ત કરી રહ્યા છે કે હવે ચલો મારું કામ થઈ ગયું, હવે મારે ચિંતા કરવાની જરૂર નથી. કેમ? તો પાંડવો રાજ્યનો ત્યાગ કરી દેશે. અને એની જ સામે બીજું પ્રકરણ જે છે એમાં શું છે, તો સંજયજી કહી રહ્યા છે ધૃતરાષ્ટ્રને કે કૃષ્ણ ભગવાન અર્જુનને યુદ્ધ માટે પ્રેરિત કરી રહ્યા છે. શું કે છે કે તમે જે તમે જે આનંદ વ્યક્ત કરી રહ્યા છો એ આનંદ કરવાની જરૂર નથી. કેમ? તો અર્જુનને ભગવાન કૃષ્ણ પ્રેરિત કરી રહ્યા છે. શેની માટે? તો યુદ્ધ કરવા માટે. અને શું કહી રહ્યા છે એ હવે વર્ણવાનું શરૂ કર્યું. એટલે હવે ભગવાન જે કહે છે એ સંજયજી ત્યાં ધૃતરાષ્ટ્રને કહેવાના છે. તો જો પહેલા અધ્યાયમાં આપણે જોઈ શકીએ છીએ ક્યાંય જ ભગવાનનો શ્લોક નહોતો. એટલે ભગવાને કાંઈ જ બોલ્યું નથી હજી સુધી. ભગવાન બોલવાનું ક્યાંથી સ્ટાર્ટ કરે છે? બીજા અધ્યાયથી. બરાબર ને? એ પણ ક્યારે સ્ટાર્ટ કરે છે એ ખૂબ મહત્વનું છે કે ગુરુની ગુણવત્તા શું એ જાણવી ખૂબ જરૂરી છે. ક્યારે સ્ટાર્ટ કરે છે? જ્યારે અર્જુનજી શરણાગતિ કરે છે ને ત્યારે શરૂઆત કરે છે. વગર શરણાગતિ એ કાંઈ કહેતા નથી. તો અર્જુને તેના પોતાના ગુરુ અને પિતામહ સાથે યુદ્ધ કરવાનું કહેવામાં આવ્યું. શું ઇતિહાસમાં કોઈએ આવો ભોગ આપેલ છે? એટલે કોઈ આવી રીતે બલિદાન આપેલું છે? તમને ખબર હોય તો તમારે ચેટ બોક્સમાં લખવાનું છે, અથવા તો ડિજિટલ હેન્ડ રેઝ કરીને પણ તમે કહી શકો છો. એવા કોઈ એક્ઝામ્પલ છે આપણી પાસે કે જેણે બલિદાન આપ્યું હોય, પોતાના રાજ્યનું હોય કે પોતાના ફેમિલી મેમ્બરનું હોય? એવું કોઈ યાદ આવે છે તમને કે જેણે ભગવાનને સમર્પિત કરી દીધું હોય બલિદાન આપીને? ઓકે, તો આપણે એ પણ જાણીએ કે કોણે કોણે બલિદાન આપેલું છે. જો પિતા પુત્રની જો વાત કરીએ તો પ્રહલાદ મહારાજ, આપણને બધાને જ ખબર છે. પછી હરિયાશ્વ અને બહુલાશ્વ અને ચતુષ્કુમારો, એટલે 4 કુમારોની વાત થઈ રહી છે. પછી મોટા ભાઈ અને નાના ભાઈની જો વાત કરીએ તો રાવણ અને વિભીષણ. બરાબર ને? જે વિભીષણ છે એ ભગવાન શ્રી રામના પક્ષમાં આવી ગયા હતા, છે ને. રાવણને પણ ઘણું સમજાવવામાં આવ્યું હતું કે તું આ બધું મૂકી દે, તું સીતા માતાને છોડી દે. પણ રાવણ અહંકારના લીધે છોડી શક્યા નહીં અને એનું પતન થઈ ગયું. એના પછી જે પુજારી અને યજમાનની જો વાત કરતો શુક્રાચાર્ય છે ને, જે દૈત્યોના ગુરુ કહેવાય છે, શુક્રાચાર્ય અને બલિ મહારાજ. એના પછી પતિ પત્ની તો યાજ્ઞિક બ્રાહ્મણ અને પત્ની. પછી કુટુંબ,
તો કુટુંબના અંદર જો આપણે જોવા જઈએ તો ભરત મહારાજની સ્ટોરી છે, રઘુનાથ દાસ ગોસ્વામીજી એમની બાબતમાં આપણે જાણી શકીએ, ભગવાન ચૈતન્ય મહાપ્રભુ છે, લક્ષ્મણજી છે, ભરતજી છે અને આપણા શ્રીલા પ્રભુપાદ છે. આ બધાએ જ ભગવાન માટે કેવી રીતે બલિદાન આપેલું છે એના આપણે આગળ અસંખ્ય એવા દાખલાઓ છે, જેમાંથી મહત્વના દાખલાઓ આપણે અહીંયા જોઈ રહ્યા છીએ. આ સંદર્ભ આપવાની પાછળ પણ કંઈક કારણ છે. શું કારણ છે? તો આ જેવી રીતે આપણે દાખલા જોઈ રહ્યા છે એવી રીતે આપણે પણ ભગવાનની માટે બલિદાન આપવું ખૂબ જરૂરી છે. બલિદાન એટલે એવું નથી કે બધું છોડી છાડીને ભગવાનનું જ કરવા માંડવાનું, એવી રીતેનું બલિદાન નથી. પણ આપણને ભગવાને જે 24 કલાક આપેલો છે, બરાબર, આ 24 કલાકમાંથી આપણે કયા કયા સમયે ભગવાનની આરાધના કરી શકીએ અથવા તો ભગવાન માટે આપણે કર્મ કરી શકીએ એ આપણે વિચાર કરવો જરૂરી છે. કારણ સૌથી મોટું સુખ અને શાંતિ આપણને ત્યાં જ પ્રાપ્ત થવાનું છે. એટલા માટે આપણે જાણવું જોઈએ કે આપણને જે સમય મળે છે એનું આપણે કેવી રીતે ડિવાઇડેશન કરીએ તો આપણે ભગવાન માટે કર્મ કરી શકીએ અથવા તો ભગવાનને યાદ કરી શકીએ. જો આ જે કાંઈ પણ સૃષ્ટિનું નિર્માણ થયું છે બધું ભગવાન દ્વારા જ થયું છે. આ તમારા મારા જેવા કોઈ કરી શકે એ પોસિબલ નથી. આપણે એ પણ જાણીશું કે ભગવાન દ્વારા જ કેમ એ થયું, ભગવાનમાં એવા કયા ગુણો છે થયું. 6 ઐશ્વર્ય એવા છે જેની આપણે આગળ ચર્ચા કરીશું કે જેના લીધે આ બધું શક્ય થયું. પ્રકરણ 2 ની ઝાંખી આપણે જોઈએ તો અર્જુનની અનિર્ણયતા, શરીર અને આત્માનું વિશ્લેષણ. જો આપણને પણ ક્વેશ્ચન હોય કે આત્માનું શું થતું હશે જ્યારે આપણે મૃત્યુ પામીએ છીએ ત્યારે, એના પછી છે નિયત ફરજો, આપણી કઈ કઈ ફરજો છે જે આપણે નિભાવવી જોઈએ. પછી નિષ્કામ કર્મ કોને કહેવાય એ જાણીશું આપણે. અને મુક્ત આત્માના ગુણો, ખૂબ મહત્વનું છે આ મુક્ત આત્માના ગુણો. તો અત્યાર સુધી આપણે જોયું કે બંને સૈન્યની વચ્ચે રથને ઉભો કરવામાં આવેલો છે અને અર્જુનજી જોઈ રહ્યા છે કે સામા પક્ષે કોણ છે, આપણા પક્ષે કોણ છે, કોની પાસે કેટલા હથિયાર છે, અને એ બધું જોઈને એ હતાશ થઈ ગયા છે અને યુદ્ધ કરવાની ના પાડી રહ્યા છે. એમને નિર્ણય લેવામાં એટલો બધો સંકોચ થઈ રહ્યો છે કે ખબર નથી પડી રહી કે હું શું નિર્ણય લઉં. કન્ફ્યુઝનની સ્થિતિ નિર્માણ થઈ ગઈ છે કે હવે આમાંથી મને રસ્તો મળી નથી ગયો. આવા સમયે શું કરે છે તો ભગવાનના શરણે જાય છે. શું કરે છે? ભગવાનના શરણે જાય છે. આપણે પણ આપણા લાઈફમાં પણ એવું થતું હોય કે ઘણી વાર આપણને એવું થાય કે આપણને કોઈ રસ્તો ન સૂઝે એટલે પછી આપણે શું કરીએ, મંદિરમાં જઈએ, ભગવાન પાસે જઈને ત્યાં આપણે રડીએ છે ને કે ભગવાન મારી સાથે જ આવું કેમ થાય છે, કે ભગવાન મને આ પ્રોબ્લેમ માંથી બારે કાઢો છે ને. એવી બધી આપણે અલગ અલગ પ્રકારની ભગવાન પાસે આરાધના કરતા હોઈએ છીએ. તો આપણી ભૂલ શું થાય છે ને એ આપણે અહીંયા શીખવા જેવું છે કે અહીંયા આ શ્લોકમાં શું કહી રહ્યા છે, અર્જુનજી કહી રહ્યા છે, કાર્પણ્ય દોષોપહત સ્વભાવ પૃચ્છામિ ત્વામ ધર્મ સમ્મૂઢ ચેતા યચ્છ્રેયશાનિશ્ચિતં બ્રૂહિ તન્મે શિષ્યસ્તેહં સાધિમાં ત્વામ પ્રપન્નમ. શું કહી રહ્યા છે અર્જુનજી? અર્જુનજી અહીંયા કહી રહ્યા છે કે હવે હું મારી ફરજ વિશે મૂંઝવણ અનુભવું અને નબળાઈને કારણે હું સંપૂર્ણ સંયમ ગુમાવી બેઠો છું. આપણી સાથે પણ આવું થાય ને, આપણે કન્ફ્યુઝન હોય ત્યારે આપણને પણ ન સૂચે કે શું કરવું ને શું નહીં, એવી સ્થિતિમાં છે. અને કહે છે કે આ સ્થિતિમાં હું તમને કહી રહ્યો છું કે મને સ્પષ્ટપણે જણાવો કે મારા માટે શું શ્રેષ્ઠ છે. શું શબ્દ વાપર્યો છે? સ્પષ્ટપણે જણાવો કે મારા માટે શું શ્રેષ્ઠ છે. હવે હું તમારો શિષ્ય છું અને એક આત્મા તમને સમર્પિત થયો છું. કૃપા કરી મને સૂચના આપો. તો આપણે અહીંયાથી લેવા જેવી બાબત એ છે કે જેવી રીતે અર્જુનજી ભગવાન પાસે માગણી કરે છે, શું માગણી કરે છે કે મને વસ્તુ આપી દો, કે મને આમાં પ્રોબ્લેમ માંથી બહાર કાઢો, એમ નથી કહી રહ્યા. શું શબ્દ વાપર્યો છે? કે મારા માટે શ્રેષ્ઠ હોય એ મને બતાડો. તો આપણે પણ હંમેશા ભગવાનને જ્યારે શરણાગત થઈએ, જ્યારે લાઈફમાં પ્રોબ્લેમ આવે ત્યારે આપણે ભગવાન પાસે કશું માંગવાનું હોતું નથી. શું માંગવાનું હોય છે? કે મને યોગ્ય માર્ગ બતાડો. આ હંમેશા ધ્યાનમાં રાખવા જેવી બાબત છે. આપણે આગળ વધીએ. જ્યાં સુધી અર્જુનજી શરણાગતિ કરતા નથી ત્યાં સુધી ભગવાન કાંઈ જ બોલતા નથી છે ને. હવે ભગવાનના શ્લોક શરૂ થશે અને અહીંયાથી હવે ભગવદ્ ગીતા સમજવાની ખૂબ જરૂરી છે. અમુક લોકો કહે કે બીજા અધ્યાયથી જ મહત્વનું છે. શા માટે કે છે એ પણ આપણે સમજશું. તો એ જ રીતે આપણે આપણા જીવનમાં કૃષ્ણને કઈ રીતે શરણાગત થઈ શકીએ, બરોબર. તમારે ઝૂમ ચેટમાં એનો આન્સર આપવાનો છે અને હું તમને થોડુંક એક ક્લુ આપી દઉં કે જે કાંઈ પણ આપણને સમય મળે છે આપણે ભગવાન માટે કેવી રીતે કાઢી શકીએ એના ઉપર બધું ડિપેન્ડ છે. તો તમે આન્સર ચેટ બોક્સમાં લખવાનો પ્રયત્ન કરજો અથવા તો અંતે પણ તમે એડ્રેસ કરીને ચર્ચા કરી શકીએ છીએ. હવે જ્યારે ભગવાન કહેવાના છે તો એક ગુરુની ગુણવત્તા
છે ને. ગુરુ કોને કહેવાય, ગુરુની ગુણવત્તા શું, તો આપણે અહીંયાથી જોઈ શકીએ છીએ કે આ ગુરુ કેવા હોવા જોઈએ. તો સૌથી પહેલા કે આખો પહેલો અધ્યાય છે આપણે જોયું તો ભગવાન સાંભળી રહ્યા છે, અર્જુનની પરિસ્થિતિ જોઈ રહ્યા છે અને સાંભળી રહ્યા છે કે શું કહેવા માંગે છે. પછી ગીતાનું જ્ઞાન ત્યારે જ આપે છે જ્યારે અર્જુન તૈયાર થાય છે અને શરણાઈ જાય છે. તો આપણી સાથે પણ એવું થાય, આપણે પણ વગર કારણનું કોઈને જ્ઞાન આપવાનો પ્રયત્ન કરતા હોઈએ તો એને સમજાય નહીં. જ્યારે જેને જરૂરત છે ત્યારે જ આપે ને તો જ એને એ સમજાય. બરોબર છે. એટલે આ વાત પણ ધ્યાનમાં રાખવાની છે. અને ભગવદ ગીતામાં કીધું પણ છે કે તમારે જ્ઞાન પણ એવા વ્યક્તિને આપવું ને કે જે જ્ઞાનનો ઉપયોગ કરી શકે, તો એ જ્ઞાનને મહત્વ છે. તમે એવા વ્યક્તિને જ્ઞાન આપશો કે જેને કઈ લેવા દેવા જ નથી તો એ જ્ઞાનનો કઈ ઉપયોગ થશે નહીં, તમારી એનર્જી વેસ્ટ થશે. પછી આગળ છે સ્મિત, એટલે કે અર્જુન જે આટલા ઓલામાં છે, ધર્મ સંકટમાં આવી ગયા છે તો પણ એના ઉપર ગુસ્સે નથી થતા, એને હસીને એનો જે ટેન્શન છે એ દૂર કરવાનો પ્રયત્ન કરે છે. શું કરે છે? સ્મિત હાસ્ય. આપણે જો કોઈ સામે જોઈએ, કોઈ ચિંતામાં હોય ને આપણે થોડીક એવી સ્માઇલ આપે તો સામેના ચહેરા ઉપર પણ સ્માઇલ જોવા મળે છે ને, અથવા તો એના હાવભાવ ચેન્જ થઈ જાય છે. તો આ ખૂબ મહત્વનો પોઈન્ટ. જો નાની નાની બાબતો છે આપણે શીખવા જેવી, બહુ નાની નાની બાબતો છે, જો આપણે આપણા લાઈફમાં ઉતારવા મળશું ને તો આપણે સક્સેસ થઈ જશું. પછી છે નમો પણ તૂટતા નહીં. તો આપણા લાઈફમાં પણ પ્રોબ્લેમ આવે, આપણે હાર માની લેતા હોય છે, તો અહીંયા એ શીખવા જેવું છે કે હાર માનવાની જરૂરત નથી. ઝૂકી જવું ચાલશે પણ હાર માનવાની નથી. પછી છે ટૂંકમાં તરત જ બધા પ્રશ્નોના જવાબ આપ્યા. જો ભગવાને એની માટેના જે 5 કારણો હતા કે મારે યુદ્ધ નથી કરવું, તો ભગવાને એના બધા મહત્વના પ્રશ્નોના ટૂંકમાં એને જવાબ આપી દીધા. પછી અર્જુનને પ્રોત્સાહિત કરતા હતા કન્ટિન્યુઅસ કે ઉઠ અને યુદ્ધ કર, ઉઠ અને યુદ્ધ કર. આપણે જોશું આગળના શ્લોકમાં કે ઘડે ઘડે ભગવાન એને કહેશે અર્જુનને કે ઉઠ કર્મ કર, ઉઠ યુદ્ધ કર, ઉઠ કર્મ કર, એવી રીતે. તો આપણે પણ એ લાઈફમાં ઉતારવું જોઈએ કે આપણે કોઈ દિવસે શાંત ન રહેવું જોઈએ. આપણને જે અચીવ કરવું છે એની માટે આપણે સતત પ્રયાસ કરતું રહેવું જોઈએ, સતત કર્મ કરતા રહેવું જોઈએ, છે ને. પછી આગળ છે અર્જુનને વિકલ્પો આપ્યા કે તને જે અનુકૂળ લાગે એ કર, કોઈ અનુશાસન નથી. આપણી સાથે પણ એવી જ રીતે છે. આપણને પણ ભગવદ ગીતા દ્વારા એવી રીતે નથી કહેવામાં આવતું કે તમે ખાલી ભગવાનની ભક્તિ કરો. આપણને નોલેજ આપવામાં આવે છે, પછી આપણા ઉપર છે આપણને શું અનુકૂળ લાગે છે. એટલે ભગવાન કોઈ આપણા ઉપર બંધન લાગતા નથી. અમુક લોકોને એવી માનસિકતા થઈ ગઈ છે કે ઇસ્કોનનું જ્યાં નામ આવે તો એમને એમ લાગે કે આ લોકો ભગવદ ગીતા દ્વારા સંન્યાસ તરફ લઈ જવાનો પ્રયત્ન કરે છે. તો એવું કોઈ પ્રકારનું દબાણ હોતું નથી. આ બધું અહીંયા શીખવા મળે છે, આ બધું જ્ઞાન આપણને અહીંયા શીખવા મળે છે, જે આપણા દરરોજના જીવનમાં અને આપણા આચરણમાં લાવવું ખૂબ જરૂરી છે. તો આપણે આગળ વધીએ કે જ્યારે પણ ભગવાન કૃષ્ણ બોલે છે, ભગવદ ગીતા કહે છે, ત્યારે શ્રી ભગવાન ઉવાચ એમ કહેવાય છે. કૃષ્ણ ઉવાચ કેમ નહીં? એનું કોઈને કારણ ખબર છે કે કેમ એવી રીતે નથી વપરાતું કૃષ્ણ ઉવાચ? કેમ એમ આવે છે શ્રી ભગવાન ઉવાચ? ખબર છે કોઈને એનું રીઝન? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બોલો માતાજી. ભગવાન ઉવાચ એટલે માટે કહે છે કારણ કે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન એક જ છે. હરી બોલ. હજી કોઈ રીઝન? હા કાર્તિક પ્રભુજી બોલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ભગવાન ઉવાચ એટલા માટે કદાચ બોલાતું હશે મારા ખ્યાલ પ્રમાણે, કેમ કે કૃષ્ણ ભગવાન એ પોતે જ એક ભગવાનનો કદાચ અવતાર માનતા હોય, એના કારણે કદાચ બોલાતું હશે, એવી મારી માન્યતા છે પ્રભુજી. તો સત્યતા આપણે જાણવાનો પ્રયત્ન કરીએ. ખૂબ સરસ આન્સર આપો છો, મને ખૂબ આનંદ થાય છે કે તમે આન્સર આપવાનો પ્રયત્ન કરો છો. તો રીઝન એવું છે કે 6 ઐશ્વર્ય હોય છે જેના દ્વારા આપણે જાણી શકીએ કે ભગવાન કોને કહેવાય છે ને. હવે અત્યારે ચાલી રહ્યું છે કળિયુગ. કળિયુગમાં તો ઘણા બધા એવા આપણે લોકો જોઈએ છે કે જે પોતાને ભગવાન માનતા હોય છે, અને એમાં જો કોકનું નામ કૃષ્ણ આવી જાય તો આપણને શું લાગે કે ઈ છે, ને આવતી પેઢીઓ સમજાવવાના પછીની 5-10 પેઢીઓ જો ગઈ તો બધાને એમ લાગશે કૃષ્ણ અવાજ એટલે હા ઓલા કૃષ્ણ હતા ને એમણે જ કીધેલું છે ને. એવી રીતે ઓલું થાય. પણ જેનામાં 6 ઐશ્વર્ય છે, 6 ઐશ્વર્ય હોય ને એને જ પૂર્ણ પુરુષોત્તમ કહેવાય. જો ભગવાન શ્રી રામચંદ્ર છે એ પણ મર્યાદા પુરુષોત્તમ છે. શું છે? મર્યાદા પુરુષોત્તમ. અને પૂર્ણ પુરુષોત્તમ કોને કહેવાય છે? ભગવાન શ્રી કૃષ્ણને. તો આ ડિફરન્સ છે. 6 ઐશ્વર્ય કયા? કોઈને ખબર છે 6 ઐશ્વર્ય ભગવાનના કે જેના દ્વારા આપણે જાણી શકીએ કે ભગવાન કોને કહેવાય? એકાદું પણ ખબર હોય 6 ઐશ્વર્યમાંનું તો પણ તમે કહી શકો છો, અથવા ચેટ બોક્સમાં લખી શકો છો. ચલો હું તમને 1-2 હિન્ટ આપી દઉં.
સુંદરતા, સમૃદ્ધિ. બોલો ભાવિતા માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સામર્થ્યવાન. સુંદરતા, સમૃદ્ધિ, ખ્યાતિ, શક્તિ, જ્ઞાન અને ત્યાગ. આજે છ બાબત છે. હરિબોલ. ખૂબ સરસ પ્રીતિ માતાજી. તો આજે 6 પોઈન્ટ છે, આ મહત્વના પોઈન્ટ છે જેનાથી આપણે જાણી શકીએ કે ભગવાન કોને કહેવાય છે ને આ 6 ઐશ્વર્ય જેનામાં હોય. તો આપણે જોયું કે સુંદરતા, ભગવાનની સુંદરતા આપણને બધાને જ ખબર છે કેવું મન મોહી લે. પછી સમૃદ્ધિ. સમૃદ્ધિ એટલે કે આપણે જોયું છે કે કેવી સમૃદ્ધિ હતી. આખું જે દ્વારકા નગરી છે આખી સોનાની હતી, છે ને. તો સમૃદ્ધિ પણ આપણે જોયું છે. ખ્યાતિ. ભગવાનની ખ્યાતિ કેવી છે આપણને ખબર છે કે આટલા બધા વર્ષો થઈ ગયા તો પણ આપણે આજે પણ ભગવાનની જે ભગવાન દ્વારા જે ગીતાનું જ્ઞાન આપણને આપ્યું છે આપણે એની ચર્ચા કરી રહ્યા છીએ. એના પછી શક્તિ. ખૂબ જ નાની ઉંમરમાં એમણે ગોવર્ધન લીલા કરેલી છે, ગોવર્ધન પર્વત ઉપાડેલો, બરાબર. એના પછી એમના મામા કંસનો વધ કરેલો છે. આ બધી સ્ટોરી આપણને ખબર છે ને. તો એના ઉપરથી આપણે એમની શક્તિ વિશે ઓલું કરશે કે જ્ઞાન. તો ભગવદ્ ગીતા જેવું જ્ઞાન આપણને આપેલું છે કે એક સાઈડ 11 અક્ષોહિણી સેના છે અને એક સાઈડ 7 અક્ષોહિણી છે, બરાબર. એક સાઈડ એમની પૂરી નારાયણી સેના છે જે કોઈ દિવસે હારી નથી, અને એક સાઈડ એકલા પોતે છે એ પણ નિશસ્ત્ર, તો પણ 5 જણાને જીતાવી દે છે અને ત્યાં 100 જણા હોય છે એમને હરાવી દે છે. તો આટલું મોટું જ્ઞાન બીજા કોઈને હોઈ શકે કે નથી હોઈ શકતું. એના પછી ત્યાગ. તો આપણને ખબર છે કે એમણે કેટલું બધું ત્યાગ કર્યું છે. વાસળીનો ત્યાગ કર્યો, રાધારાણી ત્યાંથી ઓલા થયા, પછી એમના માતા પિતાને છોડ્યા હતા. તો ઘણું બધું ત્યાગ પણ કરેલું છે. આવું ત્યાગ તો અત્યારે કોઈ કરી શકતું નથી. તો આ 6 ઐશ્વર્ય છે જેના દ્વારા આપણે સમજી શકીએ કે ભગવાન કોણ છે. હવે ભગવાનના અનુભૂતિના તબક્કા પણ છે, આપણને ખબર હોતી નથી કે ભગવાનના અનુભૂતિના તબક્કા કયા કયા છે. તો આપણે એની પણ ચર્ચા કરી કે બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. જો આપણને ખબર છે કે ઘણા બધા લોકો, અતુલ પ્રભુજી તમારો હેન્ડ રેસ છે, કઈ કેવું છે તમારે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. ઓકે. તો 3 તબક્કા છે ભગવાનના અનુભૂતિના: બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. બ્રહ્મ એટલે શું? તો આપણને એમ લાગે કે આપણને મેડિટેશન કરવા બેસાડે અને એક જગ્યા પર ધ્યાન કેન્દ્રિત કરવા કે એટલે આપણને એમ લાગે કે આપણે ભગવાનની અનુભૂતિ કરી રહ્યા છે, પણ એ અસલમાં ભગવાનની અનુભૂતિ હોતી નથી. તો આપણે જોઈ શકીએ છીએ કે અનુભૂતિ કોને કહેવાય? તો એ જે છે ને બ્રહ્મ એટલે ભગવાનનું તેજ. આપણે એનું એક એક્ઝામ્પલ લઈએ તો સૂર્યપ્રકાશ, બરોબર. આપણે જ્યારે સવારે ઉઠીએ તો આપણને સૂર્યપ્રકાશ આપણા ઉપર પડે તો આપણને હીટ લાગે, એટલે આમ ગરમ ગરમ આપણને ભાસ થાય. તો એ જે થાય છે આપણને શું લાગે કે એ સૂર્ય છે, બરાબર ને. અને પછી જ્યારે આપણે એને દૂરબીન દ્વારા અથવા વ્યવસ્થિત પ્રકારે આપણે જોવાનો પ્રયત્ન કરીએ તો આપણને ગોળો દેખાય રાઉન્ડમાં. જ્યારે સૂર્ય આથમતો હોય ને ત્યારે આપણે એને વ્યવસ્થિત રીતે જોઈ શકતા હોય છે. ઓરેન્જ કલરનું ફૂલ રાઉન્ડમાં દેખાય છે. અમે હમણાં માયાપુરમાં ગયા હતા તો માયાપુરમાં અમને રોજ દેખાતું, સવારે પણ સાંજે પણ એકદમ ઓરેન્જ કલરમાં, એકદમ ધ્યાનથી જોઈ શકાય. તો એ છે એટલે એ શું છે કે પરમાત્મા. અને જે ગ્રહ છે એના ઉપર જે સૂર્યનારાયણ દેવતા વિરાજમાન છે એ ભગવાન. તો એવી રીતે આપણે જોઈ શકીએ છીએ. આનું હજી એક એક્ઝામ્પલ એટલે આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. ત્યાં અંધારું હોય અને તમે રેલવે સ્ટેશન ઉપર હો, બરાબર. અંધારું હોય અને તમે રેલવે સ્ટેશન ઉપર હો તો રેલવે આવે તો આપણને સૌથી પહેલા શું દેખાય? લાઇટ દેખાય, બરાબર ને. લાઇટ દેખાય એટલે આપણને શું લાગે કે આ જ રેલવે છે. પછી હજી થોડી આગળ આવે એટલે આપણને એન્જિન પણ દેખાય તો આપણને લાગે કે આ જ રેલવે છે. અને પછી જ્યારે પૂરા ડબ્બાની સાથે આખી રેલવે જાય ત્યારે આપણને ખબર પડે છે કે આ જ રેલવે છે. તો ભગવાનના અનુભૂતિના પણ અલગ અલગ તબક્કા છે. જેવી રીતે એમની સમજ રાખે છે એ પ્રમાણે એને માનતું હોય છે. તો અમુક લોકોને એમ થાય કે મેડિટેશન કરીએ એટલે આપણે બ્રહ્મમાં લીન થઈ જઈએ છીએ. તો આ ખાલી ભગવાનનું તેજ છે. શું છે? ભગવાનનું ખાલી તેજ છે. ભગવાનને સમજવા માટે આપણને સૌથી પહેલા તો ભગવદ્ ગીતાનું જ્ઞાન હોવું ખૂબ જરૂરી છે. અને ભગવાનને સમજવા માટે આપણા અંદર ભક્તિ હોવી ખૂબ જરૂરી છે. જે દિવસે આપણે આ બંને બાબતમાં સ્થિર થશું દ્રઢ નિશ્ચયપૂર્વક, ત્યારે આપણને ભગવાનની અનુભૂતિ થતી દેખાશે. અને આપણી સાથે ઘણા બધા એવા પાર્ટિસિપેટ પણ છે કે જેમની સાથે એવા ઇન્સિડન્સ થઈ ગયા છે. ભક્તિ વૃક્ષના આપણા ક્લાસ ચાલતા હોય છે, તમને એની લિંક પણ ગ્રુપમાં આપવામાં આવશે, જેના દ્વારા તમે ભક્તિ વૃક્ષમાં જોડાઈ શકો છો. એમાં બધી ચર્ચા કરવામાં આવે છે કે કોની સાથે કયા ઇન્સિડન્સ થયા અને શું રિઝલ્ટ આવે છે. આ બધું જ્યાં સુધી આપણે ભક્તિમાં આગળ દ્રઢ નથી થતા ને ત્યાં સુધી આ બધું આપણને નથી દેખાતું. અને આપણે એમ કહેતા હોય છે કે ભગવાન ક્યાં છે? દેખાતા નથી. બધાને
ઓલું થાય છે પણ અમને કેમ નથી થતા? તો આપણા અંદર એટલી ભક્તિ નથી, એટલા માટે બધું પોસિબલ નથી થઈ રહ્યું. જે દિવસે આપણા અંદર પણ ભક્તિ આવશે એ દિવસે પણ આપણને ક્લિયરન્સ થશે કે બ્રહ્મ શું છે, પરમાત્મા શું છે અને ભગવાન શું છે. બરાબર? તો બ્રહ્મ એટલે ભગવાનનું તેજ, પછી પરમાત્મા એટલે ચતુર્ભુજ સ્વરૂપે જે દરેકના હૃદયમાં વિરાજમાન છે, શંખ ચક્ર ગદા પદ્મ વાળું સ્વરૂપ છે, અને ભગવાન એટલે શ્યામ સુંદર મુરલી મનોહર વાળું સ્વરૂપ ભગવાનનું. બરાબર છે? આપણે આગળ વધીએ. સંપૂર્ણ સત્યના 3 પાસાઓને સમજવું: બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. બરાબર? આગળ વધીએ. આપણને બધાને ક્વેશ્ચન થાય કે આપણો જન્મ શા માટે થયો છે, આપણે છીએ કોણ? હવે બધું અહીંયાથી ક્લિયર થશે તો તમે નોટ પેન લઈને બેસજો. આ બધું તમારે માર્ક કરવું ખૂબ જરૂરી છે. જો આ અધ્યાય ક્લિયર થશે ને તો તમને આવતીકાલનો અધ્યાય ક્લિયર થશે કે શું છે. અને આજે પહેલા 6 અધ્યાય છે ને એ કર્મયોગના છે, એટલે 3 તબક્કામાં ડિવાઈડ કરવામાં આવેલા છે 18 અધ્યાયને. પહેલા 6 અધ્યાય છે કર્મયોગના છે, બીજા 6 અધ્યાય છે ભક્તિ યોગના છે, અને ત્રીજા 6 અધ્યાય છે જ્ઞાન યોગના છે. તો 1 થી 6 અધ્યાય જે ચાલશે એ કર્મયોગના ચાલી રહ્યા છે. તો આપણને આજે મહત્વનું જ્ઞાન મળવાનું છે, તો આપણે એ સમજવાનો પ્રયત્ન કરીએ કે શું જ્ઞાન છે આજના અધ્યાયમાં, જે આપણે આપણી સાથે લઈ જવાનું છે. તો જે પહેલો જવાબ હતો કરુણા વાળો, એનો આન્સર અહીંયા આપણને આપવામાં આવેલો છે કે હું કોણ છું. જ્યારે અર્જુનજી કહેતા હતા કે મારે યુદ્ધ નથી કરવું છે ને, કરુણા, આ બધા તો મારા છે, એ લોકોને હું શું કામ મારું? મારા કરી રહ્યા હતા ને, મારા ફેમિલી મેમ્બર મારા છે, હું શું કામ? એનો અહીંયા આન્સર આપ્યો છે. દેહિનોસ્મિન યથા દેહે કૌમારમ યૌવનમ જરા તથા દેહાંતર પ્રાપ્તિ ધીરસ્તત્ર ન મુહ્યતિ. એટલે શું કહી રહ્યા છે અહીંયા? અહીંયા કહે છે કે જેમ દેહધારી આત્મા આ શરીરમાં બાળપણથી યુવાનીમાં અને પછી વૃદ્ધાવસ્થા સુધી સતત પસાર થાય છે, તે જ રીતે મૃત્યુ પછી આત્મા બીજા શરીરમાં જાય છે. ધીર પુરુષ આવા પરિવર્તનથી ભ્રમિત થતો નથી. એટલે શું કહેવામાં આવે છે? જો રાઈટ સાઈડમાં એક પિક્ચર આપવામાં આવેલું છે, આપણે એના દ્વારા સમજવાનો પ્રયત્ન કરીએ કે આપણે કોણ છીએ. તો આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. આ આત્મા એક શરીરમાં પ્રવેશે છે, જન્મ લે છે, ધીરે ધીરે મોટું થાય છે, વૃદ્ધ થાય છે, અને પછી શરીરને ત્યાં છોડી દે છે અને બીજા શરીરમાં પ્રવેશ કરે છે. તો આ જે સાયકલ છે, આ સાયકલને શું કહેવામાં આવે છે? જન્મ અને મૃત્યુ. પણ અસલમાં આપણી જે આત્મા હોય છે કોઈ દિવસે મૃત્યુ પામતી નથી, ખાલી શરીર છોડી દે છે અને બીજું શરીર ધારણ કરે છે. એટલે જે કરુણા હતી એમને કે આ મારે યુદ્ધ નથી કરવું, મારા છે, તો અહીંયા આપણા કોઈ જ નથી. અહીંયાથી આપણે શીખવાનું છે કે આપણું અહીંયા કોઈ જ નથી, બધા ટેમ્પરરી છે. જેટલા આવ્યા છે બધા જવાના છે, બધા ટેમ્પરરી છે. આપણે આગળ વધીએ. અહીંયા સુધી ક્લિયર છે? તો આગળ વધીએ, કારણ આ સમજવું ખૂબ જરૂરી છે આ અધ્યાય. હરે કૃષ્ણ. તમે ચેટ બોક્સમાં લખી શકો છો, સમજાતું હોય તો, ન સમજાતું હોય તો પણ લખી શકો છો. હરે કૃષ્ણ. તો આપણે જવાબ નથી આપી રહ્યો, મને ખબર કેમ પડશે તમને સમજાય છે? તો હવે આપણને ખબર પડી ગઈ છે કે આપણી જે આત્મા છે એ વારે વારે પસાર થયા કરે છે, કોઈ દિવસે સ્થિર રહેતી નથી એક બોડીની અંદર, છે ને. જયારે વૃદ્ધ અવસ્થા આવે છે તો પછી પાછું બોડી ચેન્જ કરીને બીજા એમાં જાય છે. તો હવે એમ થાય કે બોડી તો આપણી ઓલી થઈ જાય, તો આપણે એમ કેમ શબ્દ વાપરીએ છીએ કે મૃત્યુ થઈ ગયું? તો શું આ યોગ્ય છે? તો એનો પણ આન્સર અહીંયા આપવામાં આવેલો છે કે શું આત્માનો નાશ થઈ શકે છે? તો એનો આન્સર આપે છે નૈનમ છિંદંતિ શસ્ત્રાણી નૈનમ દહતિ પાવક ન ચૈર ક્લેદયંત્યાપો ન શોષયતિ મારુત. શું કે છે અહીંયા? ભગવાન કહી રહ્યા છે કે આત્માને ક્યારેય કોઈ શસ્ત્રથી કાપી શકાતો નથી, કોઈ અગ્નિથી બાળી શકાતો નથી, પાણીથી ભીનો નથી કરી શકાતો, કે પવનથી સૂકવી નથી શકાતો. જો આ સમજવા જેવી બાબત છે કે કોઈ દિવસે આત્માને કાપી નથી શકાતું, બાળી નથી શકાતું, સૂકવી નથી શકાતું, કે ભીનું પણ કરી શકાતું નથી. એટલે આત્મા કેવી છે આપણે અહીંયાથી સમજી શકીએ છીએ. તો જયારે આત્માનું મૃત્યુ નથી, બરાબર ને, આત્મા કોઈ દિવસે મરે છે? નથી મરતી. તો આપણે પણ કોણ છીએ? આપણે કોણ છીએ? શરીર નથી, આપણે આત્મા છે. તો હંમેશા યાદ રાખવાનું છે. એટલે કોઈ દિવસે આપણે એવી રીતે ધારણા નથી રાખવાની કે હા હવે મારું મૃત્યુ થઈ ગયું. તો મૃત્યુ ખાલી આ બોડી છૂટી જવાની છે, આત્મા તો પાછી આગળ જવાની છે. હવે આગળની યોની કેવી મળશે આપણે આગળના અધ્યાયમાં જાણવાના છે, કે કેવી રીતે આપણે કર્મ કરીશું તો આપણને કેવી યોની મળશે, એ પણ બધું કીધેલું છે. અહીંયા બધું જ કીધેલું છે કે તમે કેવી રીતે વર્તન કરશો તો તમને આગળ શું થશે.
તમને કેવું જન્મ જોઈએ છે ને એ પણ ભગવાન અહીંયા આપણને સોલ્યુશન આપેલું છે કે તમે આ પ્રમાણે કરશો તો તમને આગળનો જન્મ આવી રીતે મળશે. જેમ ગરુડ પુરાણમાં ઉલ્લેખ કરવામાં આવેલો છે મૃત્યુ પછીનો, કે મૃત્યુ થઈ ગયા પછીની જે જર્ની છે એ કેવી રીતે છે બધું ગરુડ પુરાણમાં આપ્યું છે. એવી રીતે ફ્યુચરમાં શું જોઈએ છે ને એ બધું ભગવદ્ ગીતામાં આપેલું છે. એટલા માટે ભગવદ્ ગીતા ખૂબ ઇમ્પોર્ટન્ટ છે સમજવું. તો આપણે આ શ્લોક દ્વારા સમજીએ છીએ કે આત્મા કોઈ દિવસે મરતી નથી. કોણ ખાલી ઓલું થાય છે તો આપણી બોડીનો નાશ થાય છે, આત્માનો નાશ થતો નથી. હવે જયારે આત્માનો નાશ નથી થતો તો અહીંયા જે કહેતા હતા ને અર્જુનજી કે મને કોઈ આનંદ નથી કે આ બધાને મારીને જો હું રાજ્ય પ્રાપ્ત કરીશ તો મને જોઈતું નથી, એનો આન્સર અહીંયા આપે છે. હતો વા પ્રાપ્સ્યસી સ્વર્ગ જીત્વા વા ભોક્ષ્યસે મહિમ તસ્માદ ઉત્તિષ્ઠ કૌંતેય યુદ્ધાય કૃત નિશ્ચય. હે કુંતી પુત્ર, કાં તો તું યુદ્ધના મેદાનમાં માર્યો જઈશ અને સ્વર્ગ ગ્રહોમાં પ્રાપ્ત થઈશ, અથવા તું જીતીને પૃથ્વીના સામ્રાજ્યનો આનંદ માણીશ. તેથી ઉઠ અને નિશ્ચય સાથે લડ, એટલે કે યુદ્ધ કર. જો પહેલી વાર બોલ્યા અહીંયા ભગવાન એને શું કે છે, ઉભો થા અને યુદ્ધ કર. શું કે છે, જો બે જ કારણ થશે. જો તું યુદ્ધ કરીશ અને જો તું માર્યા જઈશ તો એ કોણ છે? ક્ષત્રિય ધર્મ. ક્ષત્રિય ધર્મનું કાર્ય શું છે કે ધર્મ માટે યુદ્ધ કરવું, અને યુદ્ધમાં જે વીરગતિને પ્રાપ્ત થાય છે એને શું પ્રાપ્ત થાય? સ્વર્ગ પ્રાપ્ત થાય. તો કે છે કે જો તું મૃત્યુ પણ થઈ જઈશ ને યુદ્ધ કરતા કરતા તો તને સ્વર્ગ પ્રાપ્ત થશે, અને જો તું જીતી જઈશ તો તું આખા પૃથ્વીના સામ્રાજ્યનો આનંદ માણીશ. છે ને? એટલે બંને સાઈડ ફાયદો જ છે, એને સમજાવે છે. એની માટે તું ચિંતા નહીં કર, તું ઉભો થા અને તું યુદ્ધ કર. એટલે તારું નિયત કર્તવ્ય જે છે એ કર્મ કર. આપણને પણ આ લાઈફમાં શીખવા જેવું છે. આપણે પણ શું વિચાર કરતા હોય છે કે નહીં, મારે આ બધું પ્રોપર્ટી ને બધું જમા કરવું છે અને હું આ બધાનો લાભ લઈશ, અને મૃત્યુ થઈ ગયા પછી પાછો જન્મ થવાનો જ છે તમારો. તો તમે ટેમ્પરરી નો વિચાર કરવો જોઈએ નહીં, લોંગ ટર્મ નો વિચાર કરવો જોઈએ હંમેશા, કે આવતી જર્ની કેવી હશે એનો વિચાર કરવો જોઈએ. અને એ આપણા હાથમાં છે. જે શોર્ટ ટર્મ છે, જો એક વાત ધ્યાનમાં રાખવી જોઈએ કે જે શોર્ટ ટર્મ છે હંમેશા આપણને શું કહે, ટેમ્પરરી આનંદ આપે છે, પણ લોંગ ટર્મ માટે આપણને દુઃખ આપે છે. એટલે હંમેશા છે ને લોંગ ટર્મ નો વિચાર કરવો જોઈએ. આ ભગવદ્ ગીતામાં પણ આ શ્લોક આવશે કે જે શોર્ટ ટર્મ ઓલું છે એ હંમેશા નુકસાનકારક હોય છે. આપણે આગળ સમજશું. તો અહીંયા ભગવાન કે છે ને કે આનંદ નથી, તો અહીંયા સમજાવે છે કે તું ચિંતા નહીં કર, તું જો યુદ્ધમાં મરી પણ જઈશ તો તું સ્વર્ગમાં પહોંચી જઈશ, એટલે સ્વર્ગની પ્રાપ્તિ થશે તને. અને જો તું જીતી જઈશ તો આખા પૃથ્વીના સામ્રાજ્યનો તું આનંદ માણીશ. તો આ બે બાબત છે આપણી સાથે પણ છે. એટલા માટે શું કહે છે ભગવાન, ઉઠ અને નિશ્ચય સાથે લડ. આપણે પણ હંમેશા લાઈફમાં આવી રીતે પાછળ થતા હોય છે. ત્યાર હવે કન્ફ્યુઝન થાય છે, હવે હું શું કરું. તો કોઈ દિવસે ડગમગવાનું નથી. અહીંયા આપણને શીખવા મળે છે. જો અહીંયા આપણને પિક્ચરમાં જોઈ શકે છે કે જો જીતી જશે તો આખા સામ્રાજ્ય પર રાજ્ય કરશે, અને જો હારી જશે તો એટલે મૃત્યુને પ્રાપ્ત થશે, વીરગતિને પ્રાપ્ત થશે, તો શું થશે? સ્વર્ગમાં એમને સ્થાન મળશે. એટલા માટે ઉઠ અને નિશ્ચયપૂર્વક યુદ્ધ કર. આગળ જોઈએ શું કે છે. જો ખૂબ સરસ કહી રહ્યા છે. અવાચ વાદાશ્ય. જો આ શ્લોક છે ખૂબ સરસ છે. જસ્ટ મિનિટ, મારી સ્લાઇડ હતી. હા, તો અહીંયા શું કે છે, તારા દુશ્મનોનો તારું વર્ણન ઘણા નિર્દય શબ્દોમાં કરશે અને તારી ક્ષમતાનો તિરસ્કાર કરશે. તારા માટે આનાથી વધુ પીડાદાયક શું હોઈ શકે? એટલે ફોર એક્ઝામ્પલ અર્જુનજી એમ કહે છે કે મારે નથી કરવું, યુદ્ધ જ નથી કરવું, મારે લડવું જ નથી મારે, એ છે ને. તો શું થશે? લોકો તને નામ મૂકશે, એમ કહેશે કે આટલો મોટો ક્ષત્રિય થઈને, આટલો મોટો યોદ્ધા થઈને, આટલો મોટો ધનુર્ધારી થઈને આ યુદ્ધથી ડરી ગયો અને યુદ્ધ કરવાનું ટાળી દીધું. આવી રીતે તને શું કહેશે? ઘણા ખરાબ શબ્દમાં, તને નિર્દય શબ્દોમાં છે ને એનું વર્ણન કરશે, એટલે તને બોલશે. તો શું એ જે દુઃખ હશે એ તું પચાવી શકીશ? આપણી સાથે પણ એવું થાય ને, આપણે જયારે લાઈફમાં કઈ સ્ટ્રગલ કરતા હોય ને આપણે એકદમ બેસી જઈએ તો લોકો શું કરે? નામ મૂકે, અરે જો આટલું શીખો અને કઈ જ ન કરી શક્યો, છે ને. તો આપણને દુઃખ થાય ને કે કાશ મેં કર્યો હોત, કાશ મેં કર્યો હોત. અને એક સમય નીકળી ગયા પછી આપણને એમ થાય, રિયલાઇઝ થાય કે નહીં, આ આપણે કરવું જોઈતું હતું અને મારે મેં કર્યું હોત તો કાશ થઈ જતા. તો આ બાબત આપણને અહીંયાથી શીખવા મળે છે કે લોકો આપણને નામ મૂકશે, એટલે આપણે શું કરવું જોઈએ? હંમેશા આપણું કર્તવ્ય કર્મ જાણીને આપણે કર્મ કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. આગળ ખૂબ સરસ છે આ શ્લોક જે છે, હંમેશા યાદ રાખવાનો છે. અને કોઈ પણ કર્મ કરો ત્યારે ખાસ કરીને યાદ રાખવા જેવો શ્લોક છે. નેહા વિક્રમ નાશોસ્તિ પ્રત્યવાયો ન વિદ્યતે
સ્વલ્પમપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત. ભગવાન કે છે, હા, ભગવાનનો શ્લોક છે, ભગવાન દ્વારા કીધેલું છે, આ ભગવદ્ ગીતામાં સમજવા જેવો શ્લોક છે. આ પ્રયાસમાં કોઈ ખોટ કે ઘટાડો થતો નથી. કયા પ્રયાસમાં? અને આ માર્ગ પર થોડી પ્રગતિ વ્યક્તિને સૌથી ખતરનાક પ્રકારના ભયથી બચાવે છે. કયા પ્રગતિની વાત કરી રહ્યા છે? જે આપણે લાઈફમાં કામ કરીએ છીએ એમાં જો આપણે સ્વલ્પમ અભ્યાસ એટલે નાનામાં નાનું, જો ધર્મના રિલેટેડ ભગવાન માટે જો આપણે કર્મ કરીશું તો ભગવાન કહે છે કે ત્રાયતે મહતો ભયાત, મોટાથી મોટા ભયમાંથી હું તારું રક્ષણ કરીશ. ભગવાન કહી રહ્યા છે આ. અને આજ આપણને ખબર નહોતી. આપણે ભૌતિક જગત સાથે એટલા બધા સંકળાઈ ગયા છે કે આપણે ભગવાન માટે કર્મ કરવાનો આપણી પાસે સમય જ નથી. આપણે જઈએ પણ મંદિરમાં જઈએ 2 મિનિટ આમ દર્શન કરીને તરત નીકળી જઈએ છીએ આપણા કામમાં, છે ને. તો ભગવાન એ જ સમજાવવા માંગે છે અહીંયા કે સ્વલ્પમ અપ્યસ્ય ધર્મસ્ય, નાનામાં નાનું જો તું ધર્મના રિલેટેડ કામ કરીશ, મારા માટે જો તું કઈ કર્મ કરીશ તો તારું મોટાથી મોટા ભયમાંથી હું રક્ષણ કરીશ, તને એમાંથી ભયમાંથી હું બચાવીશ. તો આ શ્લોક આપણે આપણી સાથે લઈ જવાનો છે. અને અત્યાર સુધી જો આપણે ભક્તિ નહીં કરતા હોય તો આજથી થોડો સમય આપણે ભગવાન માટે કાઢવાનો સ્ટાર્ટ કરવાનો છે. કેમ? તો 2.40 માં ભગવાને પોતે કીધું છે સ્વલ્પમ અપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત, કે મોટાથી મોટા ભયમાંથી હું તારું રક્ષણ કરીશ. આગળ શું કે છે? આ પણ ખૂબ સરસ શ્લોક છે. યાવાનાર્થ ઉદ્પાને સર્વાત સંપ્લુતોદકે તાવાન સર્વેષુ વેદેષુ બ્રાહ્મણસ્ય વિજાનત. શું કહી રહ્યા છે કે જે હેતુઓ એક નાના કુવાથી સરે છે તે બધા હેતુઓ વિશાળ જળાશયથી તરત જ પરિપૂર્ણ થઈ જાય છે. તે જ પ્રમાણે વેદોમાં રહેલા ઉદ્દેશને જાણનાર માટે વેદોના સર્વ આશયો સિદ્ધ થઈ જાય છે. એટલે આને આપણે કેવી રીતે લેવાનું છે કે જેવી રીતે નાના જે કુવા હોય છે, બરાબર, એ નાના કુવા એક દિવસે શું થઈ જાય છે? વિશાળ જળાશય થઈ જાય છે. કે એક સમય આવે કે આખું જળાશયની દ્વારા ભરાઈ જાય, છલોછલ ભરાઈ જાય છે ને. એવી જ રીતે નાના જે વેદો છે, કે આ જે ભગવદ્ ગીતા છે, ભાગવતમ છે, આ બધું જયારે આપણે શીખીએ છીએ, એને આપણે આચરણમાં ઉતારીએ છીએ તો બધા આશયો સિદ્ધ થઈ જાય. સિદ્ધ થવું એટલે શું? કે આપણને રિયલાઇઝ થઈ જાય છે કે આપણે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, સક્સેસ કેવી રીતે મળશે. આમાં સક્સેસના મંત્રો પણ છે, ભગવદ્ ગીતામાં સક્સેસના મંત્રો પણ છે, મન ઉપર કંટ્રોલ કરવાના મંત્રો પણ છે. આપણને બધું ખબર નથી. તો એ જ અહીંયા સમજાવે છે કે જો તમે આ વેદોનું જો તમે જ્ઞાન લઈ લેશો તો જેમ 8 સિદ્ધિઓ છે, જે હનુમાનજી છે એમની પાસે 8 સિદ્ધિઓ છે, અષ્ટ સિદ્ધિથી પરિપૂર્ણ છે. તો એ જે સિદ્ધિ, અત્યારે પણ ઘણા બધા લોકો સિદ્ધિ પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરતા હોય છે. તો આ જયારે નોલેજ લઈ લે છે ને તો સિદ્ધિ પ્રાપ્ત કરવાની જરૂર નથી. આ પોતે જ એક પ્રકારની સિદ્ધિ છે. ભગવદ્ ગીતા ભાગવતનું જ્ઞાન હોવું, એને આપણા આચરણમાં ઉતારવું, એ જ એક પ્રકારની સિદ્ધિ છે. કારણ જયારે આપણા અંદર આવી જાય છે, જયારે આપણે એને આપણા લાઈફમાં ઉતારીએ છીએ તો આપણે ઓટોમેટિકલી સક્સેસ થતા આપણને જોઈ શકીએ છીએ. એટલા માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. આ નાની બાબતો ઉપર ધ્યાન રાખજો. આગળ જોઈએ. હવે ખૂબ મહત્વનો અહીંયાથી આપણને સમજાવવામાં આવશે કે આપણી બુદ્ધિ કેવી રીતે વર્કઆઉટ કરે છે. વ્યવસાયાત્મિકા બુદ્ધિ રેકેહ કુરુ નંદન બહુ શાખાય નંતાશ્ચ બુદ્ધયો વ્યવસાય. નામ શું કે છે? જેવી રીતે અલગ અલગ વ્યવસાય હોય, હે કુરુનંદન, જેઓ આ માર્ગ પર છે તેઓ ઉદ્દેશમાં દ્રઢ સંકલ્પ વાળા હોય છે અને તેમનું ધ્યેય પણ એક જ હોય છે. જેઓ દ્રઢ નિશ્ચય નથી તેમની બુદ્ધિ ઘણી શાખાઓમાં વિભક્ત થયેલી હોય છે. ફોર એક્ઝામ્પલ, હું કોઈના મનને ઠેસ નથી પહોંચાડતો, પણ સમજવા માટે એક્ઝામ્પલ લઈ રહ્યા છીએ આપણે. ફોર એક્ઝામ્પલ, કોઈ મલ્ટિપલ કામ કરતું હોય, બરાબર છે, તો એ બધા કામમાં સક્સેસ થશે કે નહીં થાય? કોઈ એક કામમાં જો પ્રોપરલી વર્કઆઉટ કરશે ને તો એ સક્સેસ થશે. એવી જ રીતે અહીંયા કીધું છે કે જયારે એનો સંકલ્પ દ્રઢ હશે ને કે મારે ફ્યુચર કેવી રીતે બનાવવું છે, મારે આગળ કરવું શું છે, મારે ભગવાનની ભક્તિમાં કેવી રીતે સંકળાવવું છે, તો જે ભગવાનની ભક્તિમાં સંકળાઈ પણ શકશે અને આગળ પણ જઈ શકશે. એ તો અહીંયા કીધું છે કે બહુ શાખાય નંતાશ્ચ, જેવી રીતે ઘણી બધી શાખાઓ હોય છે વૃક્ષને, બરાબર ને, તો એ કેવી હોય છે? અલગ અલગ જગ્યાએ હોય છે. તો એ કોઈ દિવસે એન્ડ પોઈન્ટ ઉપર પહોંચવામાં તરત આપણને સફળતાપૂર્વક થતી નથી. તો એ અહીંયા સમજાવેલું છે. એવા લોકોની બુદ્ધિ પણ કેવી હોય છે? ડિફરન્ટ વેમાં વિચાર કરતા હોય છે. અને જયારે આપણે એક સાથે મલ્ટિપલ વિચારો કરીએ છીએ ને ત્યારે આપણે કોઈ દિવસે સક્સેસ થતા નથી. ઉલટાનું કન્ફ્યુઝનમાં નાખે છે આપણને. તો હંમેશા દ્રઢ રહેવું જોઈએ એક જ બાબત ઉપર, એક જ સંકલ્પ હોવો જોઈએ કે મારે આ કરવું છે તો આ જ કરવું છે, મારે ભગવાનની ભક્તિ કરવી છે તો ભગવાનની જ ભક્તિ કરવી છે. અમુક બાબતમાં આપણે એમ પણ જોઈ શકીએ છીએ કે ઘણા બધા એવા વ્યક્તિ હોય કે પેલા સમજો કોઈ એક ફોર એક્ઝામ્પલ કોઈ એક ભગવાન પાસે ગયા
એમની પાસે એમની ઈચ્છા કીધી, ન પૂરી થઈ તો પછી ચેન્જ કરીને બીજા ભગવાન પાસે ગયા, બીજા ભગવાન પાસે કઈ કીધું. તો આવું કરવાથી શું થાય છે, આપણે પોતાની સાથે જ આપણે મસ્કરી કરતા હોઈએ છીએ, ચેષ્ટા કરતા હોઈએ છીએ. કેમ? તો આપણે પોતે જ ક્લિયર નથી, આપણો ધ્યેય જ ક્લિયર નથી અને આપણે ભગવાન ચેન્જ કરતા રહીએ છીએ. પણ જો એક જ ભગવાન રાખવામાં આવે તો એ પણ અહીંયા જ્ઞાન આપણને મળશે કે ભગવાન કોણ છે પ્રોપરલી, એ પણ આપણને અહીંયા ભગવદ ગીતામાં ખબર પડશે. અને જ્યારે આપણું ધ્યેય ક્લિયર થઈ જાય છે કે નહીં, આપણે ખાલી કૃષ્ણને જ ભક્તિ કરવી છે અને આપણે ખાલી ભક્તિ કરીને જ આપણું જીવન ઓલું કરવું છે, તો આપણે ભૌતિક જગતમાં રહેવા છતાં પણ આપણે ભગવાનની ભક્તિ માટે સમય કાઢી શકીએ છીએ. અને જ્યારે આપણે આવી રીતે દ્રઢ સંકલ્પ કરીએ છીએ તો આપણે 100% એમાં સક્સેસ થઈએ છીએ. આગળ વધીએ. ખૂબ સરસ શ્લોક છે આ પણ, આને લોકો અલગ પદ્ધતિથી લે છે, આપણે એને પણ સમજવાનો પ્રયત્ન કરશું. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મ ફલ હેતુર્ભો માતે સંગોસ્ત કર્મણી. શું કે છે? તને તારું નિયત કર્તવ્ય કરવાનો અધિકાર છે, પરંતુ તને કર્મના ફળો પર અધિકાર નથી. તું પોતાની જાતને કદાપી પોતાના કર્મના ફળનું કારણ માનીશ નહીં અને સ્વકર્મ ન કરવામાં પણ કદી આસક્ત થઈશ નહીં. આનો અર્થ શું છે? આનો અર્થ બધા શું લે છે કે કર્મ કરવાની છે, ફળની ચિંતા નથી કરવાની, એટલું જ સમજે છે ખાલી. અહીંયા એવી રીતે નથી કીધું. અહીંયા શું કે છે કે તું તારું નિયત કર્તવ્ય કરવાનો તને અધિકાર છે. એટલે તું ભૌતિક જગતમાં છે, ભગવાન કે છે હું સમજી શકું છું તું ભૌતિક જગતમાં છે, તું તારી ભૌતિક જગતનું જીવન જીવ, ના નથી પાડી, પણ એમાં આસક્તિ નહીં રાખ. કારણ તું આસક્તિ રાખીશ તો તને તકલીફ થશે. જ્યારે તારા મન જેવું નહીં થાય તો તું દુઃખી થઈશ. તો ભગવાન એ કહેવા માંગે છે. અને શું કે છે કે તારા કર્મોના ફળ પર અધિકાર નથી, કે તું જે કર્મ કરી રહ્યો છે એ પ્રમાણે તને ફળ મળશે એની ગેરંટી નથી. કેમ? તો ફળ હું આપવાનો છું, ભગવાન કે છે ને. તો તું ખાલી કર્મ કરવામાં સમજ કે તારો અધિકાર શું છે, ખાલી કર્મ કરવાનો. આપણે બધા અહીંયા આવ્યા છે ભૌતિક જગતમાં, બરાબર ને? આપણે એવું વિચારીએ એવું તરત થઈ જાય છે કે ભગવાન વિચારે એવું તરત થઈ જાય? આપણે વિચારે એવું કોઈ દિવસે તરત થતું નથી. તો આપણે એની માટે શું કરવું પડે છે? કર્મ કરવું પડે છે. તો ભગવાન એ કહે છે કે તને અધિકાર છે કર્મ કરવાનો, તું 100% કર્મ કર, તને એનો અધિકાર છે, પણ તને કર્મના ફળ ઉપર અધિકાર નથી. ફળ તો હું આપીશ, તું જે પ્રકારે કર્મ કરીશ ને એ પ્રકારે હું તને ફળ આપીશ. અને શું કે છે પાછું એમ પણ કે છે ભગવાન કે પોતાના કર્મના ફળનું કારણ માનીશ નહીં. એટલે ફોર એક્ઝામ્પલ આપણે સમજો આખું વર્ષ આપણે અભ્યાસ કર્યો અને યર એન્ડિંગમાં આપણે એક્ઝામ આપી, આપણે પાસ આઉટ થઈ ગયા, તો આપણને શું લાગે હું ખૂબ હોશિયાર છું, મારા લીધે થઈ ગયો. આપણને ઈચ્છા ક્યાંથી થઈ ભણવાની? ભગવાન દ્વારા થયું. જ્યારે આપણે એમ કહીએ ને મેં કર્યું, મારા લીધે થયું, હું હતો એટલે થયું, તો આ બધું શું કરે છે? આપણને અહંકારમાં નાખે છે. હું મારું એમ કરીએ ને તો આપણે અહંકારમાં આવી જઈએ છીએ અને અહંકાર આપણું દુઃખનું કારણ બને છે. એટલા માટે કે છે કે તું હંમેશા તારું નિયત કર્તવ્ય કરવાનો તને અધિકાર છે, તું કર્મ કર, પણ ફળની ઈચ્છા રાખતો નહીં. અને એમ પણ નહીં સમજતો કે બધું તારા લીધે થઈ રહ્યું છે, એટલે કાલ સવારે આપણી સાથે ખરાબ પણ થાય તો આપણે એમ નહીં સમજવાનું કે હા મારા લીધે જ થયું છે, પણ એમાં આપણે સુધારો કરવાનો છે કે કેવી રીતે આપણે કયું કર્મ કરીએ છીએ તો આપણને આવું ફળ મળે છે. આપણા લાઈફમાં દરેકના લાઈફમાં દુઃખ હોય જ છે ને? એ બધું બીજા અધ્યાયમાં ઘણું બધું આપી દીધું છે ભગવાને. એ બધું જાણ્યા પછી છે ને આપણને બધું ક્લિયર જ થઈ જાય છે. ત્રીજા અધ્યાયમાં ભગવાન કર્મયોગ કહી દે છે આપણને કે તારે આ પ્રકારે કર્મ કરવું જોઈએ. અને જ્યારે એ પ્રકારે આપણે કર્મ કરવાનું સ્ટાર્ટ કરીશ તો આપણને પ્રોબ્લેમ આવતો નથી. આગળ શું કે છે 55માં? પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે પાર્થ, જ્યારે માણસ માનસિક ઉપદ્રવમાંથી ઉત્પન્ન થતી તમામ પ્રકારની ઇન્દ્રિય ઈચ્છાઓનો ત્યાગ કરે છે, શું કે છે કે પોતાના ઇન્દ્રિયના ઈચ્છાઓનો ત્યાગ કરવો, અને જ્યારે તેનું મન એકલા સ્વમાં જ સંતોષ મેળવે છે ત્યારે તે શુદ્ધ દિવ્ય ચેતનામાં હોવાનું કહેવાય છે. હમણાં આપણે ચર્ચા કરી રહ્યા હતા ને કે ઇસ્કોન ટેમ્પલમાં જઈને જોજો એકવાર, જ્યારે કીર્તન ચાલતું હોય એ સમયે તમે બધું ભૂલી જશો. તો એને શું કહેવાય? ઇન્દ્રિય ઈચ્છાઓનો ત્યાગ કર્યો કહેવાય. એ સમયે તમારા માઇન્ડમાં કોઈ વિચાર નથી હોતા, કોઈ પ્રકારના વિચાર હોતા નથી. તો જ્યારે મન હોય છે ને ત્યારે આપણને સંતોષ મળતો હોય છે. તો આ હંમેશા આપણે શીખવું જોઈએ કે આપણા ઇન્દ્રિયો ઉપર કેવી રીતે કંટ્રોલ કરવો. ઇન્દ્રિયોની જે ઈચ્છા છે, આપણી ઈચ્છાનો ત્યાગ. શા માટે ઈચ્છાનો ત્યાગ કરવો? તો આપણી ઈચ્છા કોઈ દિવસે પૂર્ણ થતી નથી. આપણે કાલે પણ ચર્ચા કરતા હતા કે ફોર એક્ઝામ્પલ એકાદો મોબાઈલ આપણને જોઈતો તો આપણે મોબાઈલ લઈ લીધો, પછી બીજો નવો આવે તો આપણને થાય નહીં એ પણ લેવો છે. સમજો આપણે ઘર લીધું તો આપણને થાય બંગલો જ જોઈએ, મને કાર લીધી નહીં મને મર્સિડીઝ જ જોઈએ. તો આપણે કોઈ દિવસે ઈચ્છા પૂરી થતી નથી, ઈચ્છા વધ્યા જ કરે છે આપણી. એટલે ઇન્દ્રિય અને ઈચ્છા ઉપર આપણે કંટ્રોલ રાખવો જરૂરી છે. ભગવાન તો ડાયરેક્ટ કહે છે ત્યાગ કરી દેવાનું. એ ઈચ્છાઓ હંમેશા દુઃખનું કારણ બને છે, ધ્યાનમાં રાખવાનું.
એ ઈચ્છાઓ હંમેશા દુઃખનું કારણ બને છે. કેમ? તો એ કોઈ દિવસે પૂર્ણ થતી નથી, અને જો એ પૂર્ણ થતી નથી તો આપણને સંતોષ જ મળતો નથી. જે પોતાના ઇન્દ્રિય અને ઈચ્છા ઉપર કંટ્રોલ કરી લે છે એને જ સંતોષ મળે છે. અને જ્યારે તે શુદ્ધ દિવ્ય ચેતનામાં હોવાનું કહેવાય છે, ત્યારે એકાદો માણસ સંતોષી હોય. તમે ઇસ્કોનના પ્રભુજી જોશો, જે ડિવોટીસ છે અથવા તો પ્રભુજી, એ લોકો એટલા બધા સંતોષી હોય છે ને કે તમે જોઈ શકશો કે એમને કોઈ દિવસ કોઈ બાબતનો મોહ નથી હોતો, કે મને આ જોઈએ, કે મને આ જોઈએ, કે મને કોઈ રિસ્પેક્ટ કરવી જોઈએ, કોઈ દિવસે નહીં. જોજો તમે એમનો સ્વભાવ જોજો, એમની સાથે 5-10 મિનિટ ચર્ચા કરીને જોજો, એમની સાથે 1 કલાક બેસીને જોજો, તમને એટલું બધું રિયલાઇઝ થશે કે નહીં, આ અલગ જ કંઈક તો લેવલ છે. તો આ બધું ક્યાંથી આવે છે? આ બધું જ્ઞાન ક્યાંથી આવે છે? આ બધું ભગવદ ગીતામાં આપેલું છે. અને એ જો આપણે પણ આપણા લાઈફમાં ઉતારીએ તો એ શક્યતા વધી જાય છે. અને બીજી બાબત એમ કે ડિવોટીસમાં આટલો ચેન્જીસ કેવી રીતે? તો કન્ટિન્યુઅસ એમને યાદ થતું હોય છે, કન્ટિન્યુઅસ બોલવું, યાદ થવું. એટલા માટે ભક્તોનો સંગ પણ ખૂબ જરૂરી છે. કારણ કે 18 દિવસના ક્લાસ થશે, 18 દિવસ ક્લાસ પૂરા થઈ જશે, પછી વચ્ચે ગેપ આવશે 4-5 દિવસનો ફોર એક્ઝામ્પલ, તો તમે ત્યારે શું થશો? પાછા ભૌતિક જગતમાં આવી જશો. તો તમારાથી બધું પાછું છૂટી જશે. જે તમે ભક્તિમાં આગળ આવવાનો પ્રયત્ન કર્યો છે એ બધું છૂટી જશે. એટલા માટે ભક્તોનો સંગ હોવો ખૂબ જરૂરી છે. આપણને આ બધું રિફ્રેશ શા માટે પહેલી પછી બીજી તરત રાખી છે, ત્રીજી રાખી છે, ચોથી રાખી છે? એટલા માટે કે રિફ્રેશ થવું જોઈએ. બધું એક પછી એક રિફ્રેશ થવું જરૂરી છે. જ્યાં સુધી તમને રિમાઇન્ડ, આપણે એટલા બધા શું કહે, એટલા બધા ટેલેન્ટેડ નથી કે બધું જ આપણને યાદ રહી જાય. તો આપણને વારે વારે યાદ કરવું પડે છે. અને કેવી રીતે યાદ કરી શકીએ છીએ? તો આપણે બધું વાંચીને નથી લઈ શકતા. આપણને અમુક બાબત આવી રીતે કોઈ સમજાવે તો જ પોસિબલ થાય છે. એટલા માટે ભક્તોનો સંગ જરૂરી છે. કારણ કે જે ભગવાનના ભક્તો છે હંમેશા ભગવાનની જ ચર્ચા કરશે, ભગવાનની જ જ્ઞાન આપશે. તેનાથી આપણે પણ રિફ્રેશ થયા કરશું અને આપણે ભક્તિમાં આગળ આવી શકશું. કથિત રીતે નિર્દોષ ચિંતન અતૃપ્ત વાસના અને ક્રોધમાં કેવી રીતે પરિવર્તિત થઈ શકે છે અને વ્યક્તિના પતનનું કારણ બને છે. જો હવેના જે શ્લોક છે એ આપણને એ સમજાવશે કે આપણે કોઈ બાબત જોઈ જઈએ છીએ તો આપણું દુઃખનું કારણ કેવી રીતે બને છે અને આપણને ક્રોધ કેવી રીતે આવે છે, એ બધું હવે આપણને ખબર પડશે આગળના શ્લોકમાં. ખૂબ મહત્વના શ્લોક છે, સાથે લઈ જવાના છે આ શ્લોક. અને શક્ય હોય તો નોટ ડાઉન કરી રાખજો. જ્યારે ક્યારે તમને એવી રીતે ગુસ્સો આવે કે એવું કાંઈ થાય ત્યારે તરત આ 2 શ્લોક છે, 2 શ્લોક યાદ કરી લેવાના. ખૂબ મહત્વના છે. જો એ યાદ કરી લેશો તો તમને કંટ્રોલ કરતા આવડી જશે પોતા ઉપર. ધ્યાયતો વિષયાન પુંસ સંગસ્તેષુ ઉપજાયતે, સંગાત સજાયતે કામત, કામત ક્રોધ અભિજાયતે. શું કે છે? ઇન્દ્રિયોના પદાર્થનું ચિંતન કરતી વખતે વ્યક્તિ તેમના પ્રત્યે આસક્તિ ઉત્પન્ન કરે છે, અને આવી આસક્તિમાંથી વાસનાનો વિકાસ થાય છે, અને વાસનામાંથી ક્રોધ ઉત્પન્ન થાય છે. તમારી થોડી 5-10 મિનિટ વધારે લઈશ, પણ આ સમજવું ખૂબ જરૂરી છે. તો શું છે ઇન્દ્રિયના પદાર્થનું ચિંતન? એટલે આપણે આ જે ઇન્દ્રિય છે, 5 કર્મેન્દ્રિય, જ્ઞાનેન્દ્રિય, આ જે બધું છે ને, એનાથી આપણે શું થાય છે? કોઈ બાબત આપણે જોઈ જઈએ છીએ. ફોર એક્ઝામ્પલ, કોઈ વસ્તુ આપણને ખાવી છે, કોઈ વસ્તુ આપણને જોઈએ. ફોર એક્ઝામ્પલ, આપણે ગાડી જ લઈ લઈએ. મેં એકાદી મર્સિડીઝ કાર જોઈ, મને એવું લાગ્યું કે નહીં, આ તો મને જોઈએ જ છે. હવે મેં જોઈ છે, હવે હું સતત એનું ચિંતન કરું છું કે નહીં, મને તો એ જોઈએ જ છે. હવે તો કાંઈ બી થઈ જાય, મને જોઈએ છે. હવે તમે માઇન્ડને તૈયાર કર્યું કે નહીં, મને જોઈએ જ છે, મને જોઈએ જ છે, બરાબર. હવે એની માટે આ શક્તિ નિર્માણ થઈ કે નહીં, હવે તો આ મને જોઈએ છે. પછી આપણે શું કરીએ? શામ દામ દંડ ભેદ, એ કાંઈ બી થઈ જાય, કયું પણ પ્રકારનું કર્મ કરવું પડે, મારે આ ગાડી જોઈએ છે એટલે જોઈએ છે. હવે એની માટે આપણે પ્રયત્ન કરવાના ચાલુ કર્યા, હાથ પગ મારવાના ચાલુ કર્યા, હવે નથી થઈ રહ્યું, એમાં આસક્તિ છે આપણે, બરાબર. તો એનાથી શું થયું કે નહીં, એ મને જોઈએ છે, એ મને જોઈએ છે, આપણને એવું થાય છે. એટલે આપણી વાસના વધી ગઈ, એ જોઈએ છે. અને જ્યારે મન જેવું નથી થતું તો શું થાય છે? આપણને ક્રોધ ઉત્પન્ન થાય છે. જ્યારે આપણા મન જેવું નથી થતું ને, ત્યારે આપણને ગુસ્સો આવે છે, ત્યારે આપણને ક્રોધ ઉત્પન્ન થાય છે. હવે ક્રોધ ઉત્પન્ન થાય છે ને, તો આગળ શું થાય છે ને, એ આગળના શ્લોકમાં આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. ક્રોધાદ ભવતિ સમોહ, સમોહાત સ્મૃતિ વિભ્રમ, સ્મૃતિ ભ્રંશાત બુદ્ધિનાશો, બુદ્ધિનાશાત પ્રણશ્યતિ. ખૂબ સરસ શ્લોક છે આ 2 શ્લોક, હંમેશા સાથે લઈને જવાના છે. ક્રોધમાંથી સંપૂર્ણ ભ્રમણા ઉત્પન્ન થાય છે. જ્યારે આપણે ગુસ્સામાં હોઈએ છીએ, આપણે કાલે જ ચર્ચા કરતા હતા કે 2 એવી બાબતો છે, એક તો સૌથી વધારે ખુશ અને સૌથી વધારે ગુસ્સામાં હોઈએ ત્યારે જ આપણે ખોટા કામો કરતા હોઈએ છીએ. તો આ એનું રીઝન છે. આ શ્લોકમાંથી આપણે હવે શીખીએ, જે આપણે કાલે ચર્ચા કરતા હતા. ક્રોધમાંથી સંપૂર્ણ ભ્રમણા ઉત્પન્ન થાય છે, અને ભ્રમણામાંથી સ્મૃતિની ભ્રમણા, એટલે આપણી જે વિચારવાની શક્તિ છે, આપણી જે યાદ શક્તિ, એ બધું આપણે ભૂલી જઈએ છીએ જ્યારે આપણે ગુસ્સામાં હોઈએ છીએ. કે આપણે કોને બોલીએ છીએ, શું બોલીએ છીએ, આપણે શું કરીએ છીએ, આપણને કાંઈ જ યાદ રહેતું નથી. આપણી જે સ્મૃતિ છે એ ઓલી થઈ જાય છે,
બંધ પડી જાય છે વિચાર કરવાની શક્તિ આપણે. અને જ્યારે એ સ્મૃતિ ભ્રમિત થઈ જાય છે ને ત્યારે બુદ્ધિ ખોવાઈ જાય છે. આપણને યાદ જ નથી રહેતું કે આપણે કોણ છે, આપણે શું કરી રહ્યા છે, આપણે કોને બોલે છે, સામે કોણ છે, કાંઈ જ આપણે જોતા નથી. આપણે ગુસ્સામાં ને ગુસ્સામાં ન કરવા જેવું બધું કરી જઈએ છીએ. અને જ્યારે બુદ્ધિ ખોવાઈ જાય છે ત્યારે વ્યક્તિ ફરીથી સંસારના કૂપમાં પડી જાય છે. જ્યારે આપણે ગુસ્સામાંથી શાંત થઈએ છીએ પછી આપણને એમ થાય કે હું વધારે જ બોલી ગયો, કે હું વધારે જ બોલી ગઈ, મારે આવું નહોતું કરવું જોઈએ. પછીથી રિયલાઇઝ થાય. અરે પણ પછીથી રિયલાઇઝ થઈને કાંઈ જ ઉપયોગ નથી એનો. જ્યારે તમને ગુસ્સો આવ્યો ત્યારે તમારે પોતા પર કંટ્રોલ રાખવો જોઈએ. તો આ અહીંયા સમજાવવામાં આવે છે. જ્યારે આપણે એકાદી વસ્તુ જોઈ જઈએ છીએ એમાં આસક્તિ રાખી દઈએ છીએ અને જ્યારે મન જેવું નથી થતું તો આપણને ગુસ્સો આવે છે અને ગુસ્સામાં આપણે ન કરવા જેવા કર્મ કરી જઈએ છીએ અને એ કર્મ આપણને બંધનમાં બાંધે છે. જેનું આપણને શું થાય છે તો આપણું પતન થાય છે. પતન ઇન સેન્સ કે આપણે દુઃખ પણ ભોગવવું પડે છે અને પાછું આપણે કહીએ છીએ ને કે અહીંયાનું બધું અહીંયા જ છે, પાછું આપણે ભોગવવું પડે છે અને પાછું ત્યાં જ આવે છે. એટલે હંમેશા આ બે શ્લોક યાદ રાખવાના છે. તો અહીંયા જો દેખાડ્યું છે ઇન્દ્રિયોના પદાર્થ, એનું જોડાણ, પછી ધીરે ધીરે વાસના થાય. વાસના એટલે શું કે આપણી એમાં આસક્તિ થાય કે એ વસ્તુ મને જોઈએ છે, એ વસ્તુ મને જોઈએ જ જોઈએ છે. અને પછી શું થાય છે જ્યારે મન જેવું નથી થતું તો આપણને ક્રોધ આવે છે. ક્રોધ આવે એટલે આપણી સ્મૃતિ છે એ ભ્રમિત થઈ જાય કે આપણે ક્યાં છીએ, શું છે, કાંઈ જોતા નથી. અને ભ્રમિત થાય એટલે આપણે ન કરવા જેવા કર્મ કરી જઈએ છીએ જેના લીધે આપણું પતન થઈ જાય છે. તો આજના અધ્યાયમાં આ મહત્વના શ્લોક હતા જે આપણે જોઈ ગયા. ફરી એકવાર આપણે એની ચર્ચા કરીશું. કરુણા એટલે કે આપણે શરીર નથી, આપણે એક આત્મા છે, એટલે આપણે કોઈ દિવસે એવું ન વિચારવું જોઈએ કે આ મારા ઓલા મારા. બરાબર, આપણે અહીંયા એકલા જ છીએ, એકલા આવ્યા છે, એકલા જ જવાનું છે. ભૌતિક જગતમાં આપણને આ જે કાંઈ પણ જીવન જીવવાનું છે એની માટે આપણને એકબીજાની જરૂરત છે. એટલા માટે ભગવાને આ રિલેશન આપણને આપેલા છે. પણ સાચું રિલેશન કોની સાથેનું છે? આપણું ભગવાન સાથેનું છે. એટલે હંમેશા યાદ રાખવાનું છે. બીજું છે કોઈ આનંદ નથી. તો કે છે ઉઠ અને કર્મ કર. ભગવાન કહેતા હતા ને કે ઉભો થા અને કર્મ કર. તો આપણે પણ આપણું નિયત કર્તવ્ય કર્મ કરવાનું છે, પણ ફળની ઈચ્છા રાખવાની નથી. શા માટે નથી રાખવાની? તો ફળ દેવા વાળા એ છે. એટલે આપણે ફળ માટે થઈને કોઈ દિવસે કર્મ કરવાનું નથી કે મને આ વસ્તુ જોઈએ છે એટલા માટે હું કર્મ કરીશ, એ વિચાર કરીને કરવાનું નથી. કારણ કે બધું અહીંયા ટેમ્પરરી છે. સુખ પણ ટેમ્પરરી છે અને દુઃખ પણ ટેમ્પરરી છે. આ બંને ટેમ્પરરી છે. કેવું ટેમ્પરરી છે? તો જેવી રીતે ઋતુઓ ચેન્જ થાય છે ને એવી રીતે સુખ અને દુઃખ ચેન્જ થાય છે લાઈફમાં. એટલે કોઈ દિવસે સુખ આવે તો વધારે આપણે ઓવર એક્સાઇટેડ થવાનું નથી અને દુઃખ આવે તો આપણે વધારે નર્વસ થવાનું નથી. કે જેવી રીતે ઋતુ ચેન્જ થશે ને એવી રીતે આપણું સુખ અને દુઃખ પણ લાઈફમાં ચેન્જ થાય છે. તો ચિંતા કરવાની જરૂરત નથી. પછી કે છે પાપનો ભય. તો જ્યારે આપણે ભક્તિ વાળી પ્રવૃત્તિ કરશું, 2.40 વાળો શ્લોક, કે નેહ વિક્રમ નાશોસ્તિ પ્રત્યવાયો વિદ્યતે સ્વલ્પમ અપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહોતો ભય. જ્યારે આપણે ભગવાન માટે કર્મ કરશું તો આપણાથી કોઈ પ્રકારનો પાપ થશે નહીં. એટલા માટે કીધું છે કે ભક્તિ પ્રવૃત્તિ જો કરશું ને તો કોઈ પ્રકારનો પાપ આપણાથી થશે નહીં. કારણ કે આપણે ભગવાનને સેન્ટરમાં રાખીને કરશું, ભગવાનનો વિચાર કરીને કરશું, તો આપણે કોઈ દિવસે ખરાબ કામ કરશું એટલે આપણાથી કોઈ દિવસે પાપ થશે નહીં. આગળ આવે છે કૌટુંબિક પરંપરાનો નાશ. તો એને આપણે કેવી રીતે સમજો કે વર્ણશંકરને રોકવા માટે એક આદર્શ, કે આજે આપણે આ જ્ઞાન લઈ રહ્યા છીએ તો આપણે આ જ્ઞાન બીજાને પણ આપવું જરૂરી છે. પણ કોને આપવું? જ્યાં સાચે જરૂરત છે ત્યાં જ. નહીં તો તમે એક ભૌતિક જગત સાથે એટલો બધો સંકળાયેલો વ્યક્તિ છે કે જે નશો વ્યાભિચાર બધું કરી રહ્યો છે અને તમે એને જેને ડાયરેક્ટ કહેશો કે ભગવદ્ ગીતા શીખતો એ શીખશે નહીં. તો આપણે ધીરે ધીરે આપણા જે ફેમિલી મેમ્બર છે એને આપણે ધીરે ધીરે આ બધું કહેવું જોઈએ, સમજાવવું જોઈએ, જેનાથી આપણી આગળની પેઢી આ બધું શીખીને પોતાનો પણ ઉદ્ધાર કરી શકે. અનિર્ણયતા. તો આપણે જોયું કે દ્રઢ નિશ્ચયથી ભગવાનની સેવા કરવી. ભગવાનની સેવા શા માટે કરવાની છે? તો આપણાથી કોઈ ખરાબ કર્મ ન થાય એટલા માટે. ખૂબ મહત્વનો પોઈન્ટ છે કે જ્યારે આપણે દુઃખી હોય, આપણે ટ્રાય કરશું એકવાર કે જ્યારે તમે દુઃખી હો, તમને કોઈ આન્સર ન મળતો હોય ત્યારે તમારે ખાલી ઇસ્કોન ટેમ્પલમાં જઈને બેસવાનું, તમને તમારો આન્સર મળી જશે. આ અનુભવના બોલ છે. એટલે કહી રહ્યો છું તમને કે તમે ત્યાં ડાયરેક્ટ જઈને બેસો, તમને તમારા પ્રશ્નનો આન્સર મળી જશે. જો તમને ભગવાનમાં દ્રઢ વિશ્વાસ હશે, દ્રઢ નિશ્ચય કરેલો હશે તમે કે ભગવાન પાસે જઈને કે મને આનો આન્સર જોઈએ છે ને હું તમારા શરણે આવ્યો છું, તમે મને આનો આન્સર આપો, તો 100% તમને એનું રિઝલ્ટ મળશે. પણ એ મનથી હોવું ખૂબ જરૂરી છે. અહીંયા સુધી સમજાણું છે તમને બધાને? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કેમ બધા બોલતા નથી? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. સમજાણું છે માતાજી?
હા સમજાય છે. ઓકે, તમે બધા મને ખૂબ શાંતિપૂર્વક સાંભળ્યો એટલે તમારા બધાનો ખૂબ ખૂબ આભારી છું. આ સાથે આપણો આજનો અધ્યાય અહીંયા પૂર્ણ થાય છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય, ભગવદ ગીતા કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય, સદગુરુદેવ કી જય. હરે કૃષ્ણ હરે હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે